બનાસકાંઠા જિલ્લામાં એક તરફ ઉપરા છાપરી ચોરીની ઘટનાઓ બની રહી છે, ત્યારે બાઇક ચોરો પણ સાકઠા બન્યા છે. તેવામાં ગત 4 ઓગસ્ટના રોજ રાત્રિના સુમારે થરાદની જે હોસ્પિટલ આગળ એક સમયે બાઇક પાર્ક કર્યું હતું, રાત્રિના 2 વાગ્યા પછી હોસ્પિટલમાંથી બહાર આવીને જોતા બાઇક પાર્ક કરેલી જગ્યા ઉપર બાઇક ન મળતા પોતાનું બાઇક ચોરી થઈ હોવાનું લાગતા આ સમયે બાઇકની ઉઠાંતરી કરનાર અજાણ્યા શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ચોરીનો ભેદ ઉકેલવામાં થરાદ પોલીસ ઇન્સ્પેક્ટર KS ચૌધરીએ સફળતા મેળવી છે. જોકે સમગ્ર વિગત જોતા થરાદ પોલીસ ઇન્સ્પેક્ટર પોતાના પોલીસ સ્ટાફ સાથે ચોર ટોળકીને શોધી કાઢવા પેટ્રોલિંગમાં હતા ત્યારે CCTV ફૂટેજના આધારે ચોરી કરનાર ઇસમને શોધી કાઢ્યો હતો, જેમાં સુઈગામ તાલુકાના ધનાણા ગામનો અરવિંદભાઈ ઉર્ફે કિરણભાઈ શંકરભાઈ ચૌહાણને પકડી પાડ્યો હતો. પકડાયેલા શખ્સને વધુ પૂછવામાં આવતા તેનો સાથી વાવના મોરીખા ગામનો વિષ્ણુભાઈ વેરસીભાઈ પરમાર હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે કે ચોરી કરેલું મોટરસાયકલ વાવના ચૌહાણવાસમાં રહેતા શૈલેષભાઈ દેવરાજભાઈ ચૌહાણને આપ્યું હતું અને હકીકતના આધારે આરોપીઓને સાથે રાખીને તપાસ કરતા દિયોદરથી ચોરાયેલું બાઇક શૈલેષભાઈના ત્યાંથી મળી આવ્યું હતું. તેમજ બાઇક ચોરીના આરોપીઓ સાથે સંડોવાયેલા એક અન્ય આરોપી રાજસ્થાનના કિલવા ગામનો મફારામ વેલારામ ભાટ સાથે મળીને થરાદ વિજય બિઝનેસ સેન્ટર આગળથી એક પેશન બાઇકની ઉઠાંતરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી. જોકે થરાદ પોલીસે અંદાજે 62,000ની કિંમતના બાઇકને કબજે કરી IPC કલમ 379-114 મુજબ ગુનો ડિટેક્ટ કરીને ત્રણેય આરોપીઓને પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.